नमस्ते विद्यार्थी मित्रों, आजना वीडियो में आप सबनो स्वागत छे। आजनो आपणो टॉपिक छे दिस एंड धेट। वीडियो नी शुरुआत में कही दऊं कि जो आप अमारी चैनल पर नवा छो तो अमारी चैनल ने सब्सक्राइब करो, बाजू में आपेला बेल बटन ने दबावानो भूलशो नहीं, जेथी नवा वीडियो नी नोटिफिकेशन मिलती रहे। तेमज अमारा आ वीडियो ने एंड सुधी जुओ, पसंद आवे तो तेने लाइक अने शेर करवानो भूलशो नहीं। हवे वधी आपणा टॉपिक तरफ। सौ प्रथम दिस। धीसनो उपयोग नजीकनी कोई एक वस्तु, प्राणी, पक्षी, फळ, फूल, व्यक्ति वगैरह ने दर्शावा माटे थाय छे। हा मित्रों, कोई वस्तु नजीकनी होय अने मात्र एक ज होय त्यारे धीसनो उपयोग थाय छे। That, नो उपयोग दूरनी कोई एक वस्तु, प्राणी, पक्षी, फळ, फूल, व्यक्ति वगैरह ने दर्शावा माटे थाय छे। अहीं कोई वस्तु एक ज होय अने आपणाथी घणी दूर होय त्यारे धेट नो उपयोग थाय छे। मित्रों, धीस अने धेट छे तेने याद राखवा माटे बे बाबत छे। प्रथम छे, धीस अने धेट नो उपयोग एक वचन नाम साथे थाय छे। एटले के एक वस्तु होय, प्राणी होय, पक्षी होय, फळ होय, फूल होय के व्यक्ति होय वगैरह साथे आपणे धीस अने धेटनो उपयोग करीए छे। बीजी बाबत छे के धीस नजીકની વસ્તુ માટે વપરાય છે, જ્યારે ધેટ છે એ દૂરની વસ્તુ માટે વપરાય છે। ધીસ અને ધેટના વાક્ય બનાવવા તેની સાથે ઇઝનો ઉપયોગ થાય છે। અહીં તેની વાક્ય રચના જોઈએ। ધીસ ઇઝ, ધેટ ઇઝ। આગળ ઉદાહરણો દ્વારા આપણે આ સંકલ્પનાને સ્પષ્ટ કરીએ। મિત્રો, અહીં એક મોરનું ચિત્ર આપેલું છે જે હાથથી ઘણું નજીક છે, એટલે આપણે અહીં નજીકની વસ્તુ દર્શાવવા માટે ધીસનો ઉપયોગ કરશું। ધીસ ઇઝ અ પીકોક। ધીસ સાથે ઇઝનો ઉપયોગ થાય છે અને પીકોક છે એ માત્ર એક જ છે, એટલે તેની આગળ અ લગાવવામાં આવે છે। ધીસ ઇઝ અ પીકોક। ઓરેન્જ, ઓરેન્જ હાથથી ઘણું દૂર છે। દૂરની વસ્તુ આપણે દર્શાવવી હોય ત્યારે ધેટનો ઉપયોગ કરીએ છીએ। ધેટ ઇઝ એન ઓરેન્જ। ધેટ સાથે ઇઝનો ઉપયોગ થાય છે, અહીં ઓરેન્જ સાથે એન મૂકવામાં આવ્યું છે। મિત્રો, આની પહેલાંના આપણા આર્ટિકલના વિડીયોમાં એ અને એનનો ઉપયોગ આપણે જોઈ ગયા છીએ, માટે અહીં વાક્ય આવશે આખું ધેટ ઇઝ એન ઓરેન્જ। અહીં જગ છે, જગ હાથથી ઘણો નજીક છે, નજીકની વસ્તુ માટે ધીસનો ઉપયોગ થશે। ધીસ ઇઝ અ જગ। લાયન, લાયન હાથથી ઘણો દૂર છે, દૂરની વસ્તુ માટે ધેટનો ઉપયોગ કરીશું। ધેટ ઇઝ અ લાયન। પેન્સિલ, પેન્સિલ પણ હાથથી ઘણી દૂર છે, દૂરની વસ્તુ માટે ધેટનો ઉપયોગ। ધેટ ઇઝ અ પેન્સિલ। અમ્બ્રેલા, અમ્બ્રેલા હાથથી ઘણું નજીક છે, નજીકની વસ્તુ માટે ધીસનો ઉપયોગ કરીશું। ધીસ ઇઝ એન અમ્બ્રેલા। આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આપને અમારો આ વિડીયો છે ખૂબ ઉપયોગી થશે। થેન્ક્સ ફોર વોચિંગ, સી યુ નેક્સ્ટ ટાઈમ।